શું સાચે જમાં એટલું ઇઝી છે એક પ્રેમને લગ્ન સુધી પહોંચાડવું? અરે આજના જમાનામાં એ કેટલું મુશ્કેલ છે એક સારો અને સાચો પ્રેમ શોધવો. જો છોકરો સારો મળી જાય તો છોકરી બેવફા નીકળે છે, અને જો છોકરી સારી હોય તો છોકરો બીજી છોકરીની પાછળ જઈને આવી રીતે વિશ્વાસ તોડી નાખે છે. અને જો બંને સારા અને બંને વિશ્વાસુ હોય તો પછી એકબીજાના નેચર સરખા ના હોય એના લીધે અલગ થઈ જાય છે. અને જો બંનેના નેચર બી સરખા હોય, બંને માણસ બી સરખા હોય, પણ કોઈ ત્રીજા માણસ કે કોઈ ફ્રેન્ડના લીધે એ લોકો અલગ થઈ જાય છે. અને જો એ બંને વચ્ચે બધું જ સરખું હોય ને તો છેલ્લે આવે છે સમાજ. આ સમાજના વિચારો વચ્ચે આવી જાય છે. આ દુનિયામાં એવા કેટલાય માણસો છે જેમને આ સમાજના લીધે એમનું રિલેશનશિપ સાવ ખતમ થઈ ગયું છે. એ સમાજના અમુક રીતિ રિવાજોના કારણે એ બંનેને અલગ થવું પડે છે. આ સમાજના એ વિચારો અને એ ચાર માણસોની પંચાયતના કારણે એ હસતા ચહેરાઓ અલગ થઈ જાય છે. આ લોકો એ બે ખુશખુશાલ ચહેરાની ખુશીઓને સાવ લૂંટી નાખે છે. એ માણસ જે પોતાનું બધું જ મૂકીને આપણને પ્રેમ કરે છે, એક વિશ્વાસ ખાતર સુંદર રીતે આપણી સાથે રહીને આપણને ખુશ રાખે છે, આપણી જિંદગી બદલી નાખે છે. આપણી એ કસમો, જીવનભર સાથે રહેવાની, એકબીજાને ખુશ રાખવાની એક કસમો, અને એક એવા પોઈન્ટ ઉપર આવીને બધું જ તૂટી જાય છે કે સમાજ શું કહેશે, સમાજ અલગ છે, સમાજના એ ચાર લોકો આપણી શું વાતો કરશે. અને એ પોઈન્ટના લીધે આપણે એ માણસને પૂરેપૂરો છોડી દેવો પડે છે, અલગ થઈ જવું પડે છે, બંનેને તૂટી જવું પડે છે. એ સમાજ માટે કે જે સમાજે જ આપણા એ સંબંધને નામ આપ્યો. આપણે બંને જોડે મળતા તો એ પંચાયત કરીને આપણા એ સંબંધને એણે નામ આપ્યો, અને આગળ આવીને એમણે જ એક નિર્ણય લઈ લીધો કે આપણે બંને જોડે નહીં રહી શકીએ. ખબર નહીં આ સમાજ કેવો છે કે એમને લાગણીઓની તો અહીં કદર જ નથી, કે આજે પણ આ સમાજ એ બધી જૂની વાતોને પ્રોત્સાહન આપીને આગળ કેટલી જિંદગીઓ બગાડે છે. જે વસ્તુ, જે વાત પહેલાંના જમાનાથી ચાલીને આવી રહી છે એ જરૂરી નથી ને કે એ સાચી જ હોય. જો કોઈ માણસમાં કોઈ કમી છે તો બોલો એમને કે ભાઈ આ માણસમાં આ વસ્તુ ખૂટે છે એટલે સંબંધ નહીં થાય. પણ તમે કોઈ માણસને એક સમાજના લીધે એને જજ કરો, એમને ના પાડો, હા ક્યાંનો ન્યાય છે? સામેવાળા એ બે પંખીડાઓનું તો વિચારો કે તમે એ કારણના લીધે, એ સમાજના લીધે એમની ના પાડીને આખી જિંદગીભરનું એમને દુઃખ આપી રહ્યા છો. અને મેઇન વાત તો ત્યાં આવે છે કે જ્યારે આપણે એકબીજાને પ્રેમ કરીએ છીએ ને ત્યારે એ બંને માણસ કોઈ બી લડત લડી શકે છે, પણ જ્યારે વાત આવે છે પોતાના પરિવાર સામે, પોતાના મા બાપ સામે લડવાની, ત્યારે આપણે જ આપણા હથિયાર નીચે મૂકી દેવા પડે છે, અને એમના કહેવા પ્રમાણે કોઈ બીજા જ માણસ સાથે આપણે લગ્ન કરી લેવા પડે છે. પણ એમને શું ખબર, આપણા મા બાપ, આ સમાજને શું ખબર કે એક સાથે પ્રેમ કર્યા પછી કોઈ બીજા સાથે રહેવામાં આખી જિંદગી કઈ રીતે નીકળે છે. અને પ્રેમનું શું છે, અહીંયા કોણ પ્રેમ જોવે છે? અમુક ખરાબ માણસોના લીધે પ્રેમ તો સાવ બદનામ થઈ ગયો છે. પ્રેમ શબ્દને તો સૌ લોકો એક રીતે જ, એક નજરે જ જોવે છે ને એની તો શું ઓકાત છે? સેજ પણ નહીં. મને નથી ખબર કે જે પાછળની જે જનરેશન છે એમના જે વિચારો છે આપણે એ બદલી શકીશું કે નહીં. પણ એ હું ચોક્કસપણે કહી શકું કે આપણી જે આજની જનરેશન છે એમને તો એમના વિચારો બદલવા જ પડશે. કારણ કે આગળના જે લોકો આવવાના છે એમને આપણા જેવું દુઃખ એમને ભોગવવું ના પડે. કારણ કે અહીંયા જે દુઃખ પડે છે એક સમાજના લીધે અલગ થવામાં, એ દુઃખ કેવું હોય છે એ જેમણે અનુભવ્યું હોય એમને જ ખબર પડે. તો એ લોકોએ બદલવાના છે પોતાના વિચારો, બીજા લોકોના વિચારો, કે ખુદની સાથે જે થયું છે એ આગળ ફ્યુચરમાં, ભવિષ્યમાં કોઈ બીજા સાથે ના જ થાય. કારણ કે સાચે જ એ વસ્તુ એટલી ઇઝી નથી હોતી કે એક સમાજના લીધે એ માણસથી અલગ થઈને આખી જિંદગી એના વગર જીવવું.